ગાળાના. તો અહીંયા જે વધ્યો એને આપણે કાચો નફો કહીશું, કારણ કે વેપાર ખાતાનો જવાબ જે આવે એ આપણો હજી કાચો નફો છે, કારણ કે હજી અમુક ખર્ચાઓ હજી ધ્યાનમાં લેવાના બાકી છે. એટલે અહીંયા આપણે ટોટલ 78,000માંથી જે માઇનસ કરીએ તો ટોટલ રકમ આવી 32,700. આ જે અહીંયા ઉધાર થશે એ નફા નુકસાન ખાતામાં મિત્રો જમા થશે. આપણો નિયમ છે કે એક જગ્યાએ ઉધાર થાય તો બીજે જમા કરવું પડે, એટલે નફા નુકસાન ખાતામાં આપણે અહીંયા જમા કરી દઈશું કાચો નફો 32,700. હવે મિત્રો પાછું જોવું પડે કે કઈ બાજુ સરવાળો વધુ છે. તો અહીંયા ખર્ચા 300, 2500, 700 અને 100 છે, અને આ સાઈડ 32,700 છે, એટલે જમા બાજુ સરવાળો વધુ થશે. એટલે જમા બાજુનો હું સરવાળો કરીશ 32,700, અને એ 32,700માંથી આ ચારે રકમ હું માઇનસ કરીશ કે -300, -2500, -700, -100, એટલે છેલ્લે વધ્યા એ આપણો ચોખ્ખો નફો કહેવાશે. એ વધે છે 29,100. હવે મિત્રો એ સમજી લેવું જરૂરી છે કે જે શાખા ખાતામાં જે આવ્યો તો જવાબ નફો એ જ અહીંયા આવશે. ત્યાં પણ આપણે જોયું હતું કે 29,100 જવાબ આવ્યો હતો, અને અહીંયાનો આનો પણ જવાબ 29,100 આવશે. એટલે ટૂંકમાં બંનેમાં કોઈ ફેર ના હોવો જોઈએ. જવાબ 29,100 અહીંયા ચોખ્ખો નફો આવ્યો એ જ તમે જોશો તો શાખા ખાતું આપણે જ્યારે બનાવ્યું હતું ત્યારે એનો જવાબ બી અહીંયા 29,100 આવ્યો. એટલે એ 29,100 જે આવ્યો હતો અહીંયા પણ 29,100 જ આવવો જોઈએ મિત્રો. બિલકુલ, જે બંનેનો નફો સરખો જ આવે, કારણ કે શાખા છે, શાખાના હિસાબ લખીએ છીએ તો રીત ગમે તે હોય, ગમે ત્યાં લખતા હોઈએ, જવાબ તો આપણા એક સરખા જ આવે. એટલે ઘણીવાર એવું થાય પરીક્ષામાં કે આ લોકો ભૂલી જાય છે કંઈ, કારણ કે આ રકમ અહીંથી લખવાની છે, પેલી રકમ અહીંથી લખવાની છે, ઘસારો ભૂલી ગયા. તો તમને ખ્યાલ આવી જશે કે જો નફો ડિફર થતો હોય તો આપણે જોઈ લેવાનું કે કોઈ રકમ રહી જાય છે અને પછી એ લખી દો એટલે તમારો જવાબ મળી જશે. એટલે અહીંયા આગળ ટેલી થશે, પરીક્ષામાં તકલીફ પડશે. સાહેબ એટલે ટૂંકમાં અમને જ્યાં જ્યાં બંનેમાં કઈ કઈ બાબતો લખવાની છે એક થોડીક ટૂંકી સમજ આપી દો. કે ધારો કે રોકડ સિલક છે તો શરૂઆતની રોકડ સિલક આપણે શાખા ખાતામાં શરૂમાં કેટલી રોકડ સિલક છે અને આખરમાં કેટલી છે એ લખવાની છે. જ્યારે અહીંયા વેપાર અને નફા નુકસાનમાં એ નથી લખવાનું, પણ એમાંથી જે ખર્ચો થયો છે એ લખવાનો છે. એ જ રીતે શાખામાં આપણે કેટલો ફર્નિચર મોકલ્યું, વર્ષની શરૂઆતમાં કેટલું હતું, કેટલું મોકલ્યું, અને વર્ષને અંતે કેટલું ફર્નિચર છે એ જ લખવાનું છે. જ્યારે અહીંયા એનો ઘસારો જ માત્ર લખવાનો છે. અને બીજું, પરીક્ષામાં ઘણા બધા દાખલાની અંદર આપણે એમ કહીએ છીએ કે આ પરતંત્ર શાખા છે, એટલે એના ખર્ચા જે છે પગાર, ભાડું એટસેટ્રા એ બધા મુખ્ય ઓફિસ ચૂકવે છે. તો એવું બને કે જેટલા ખર્ચ થયા હોય એટલા જ રકમ મોકલી આપવામાં આવતી હોય, એટલી જ ચૂકવવામાં આવતી હોય, બારોબાર પણ ચૂકવવામાં આવતી હોય. તો પછી એ જે રકમ છે એમાં આખરની રોકડ સિલક એવો પ્રશ્ન રહેશે નહીં, કંઈ બચશે નહીં, પૂરેપૂરા ચૂકવાઈ જશે. એટલે ના પણ આપી હોય, શાખાએ કરેલ ખર્ચ ખરેખર માહિતી ના હોય તો એમ સમજવાનું કે મુખ્ય ઓફિસે જે રકમ ચૂકવી છે એ જ પૂરેપૂરી એણે મોકલી છે અને પૂરેપૂરી શાખાએ ખર્ચ કરી છે. એટલે બંને રકમ ત્યાં સરખી આવશે. યસ. હવે મિત્રો બીજું કેટલીક બાબત આપણે સાથે સાથે જોઈ લીધું છે કે રોકડથી જ માત્ર વેચાણ કરતી હોય તેવી શાખા અને રોકડથી અને ઉધાર વેચાણ કરતી હોય તેવી શાખા. ઉધાર વેચાણ કરતી હોય તો ખાલી શાખા ખાતામાં વધારાના પોઈન્ટ આપણે જોઈ લીધા. ઉધાર બાજુ શરૂઆતના દેવાદારની બાકી આવશે અને આખરના દેવાદારની બાકી આવશે, તેમજ દેવાદાર પાસેથી જે રકમ મળી હશે તે વિગત આપણે રોકડ ખાતેમાં દર્શાવીશું. આટલી વિગત આવશે. એટલે સાહેબ અમને એ ઉધાર વેચાણ કરતી શાખા હોય તો ત્યાં વેપાર અને નફા નુકસાન ખાતામાં શું અસર થશે થોડુંક સમજાય તો અમને એટલે ખ્યાલ આવશે. શું ફરક પડશે ત્યાં વેપાર ખાતામાં? કોઈ લોજિકલ બીજો કોઈ ફરક તો પડે નહીં, કારણ કે આપણે વેપાર ખાતામાં શું લખીએ છીએ આટલું જ લખીએ છીએ. ખાલી વેચાણ હોય તો વેચાણમાં રોકડ વેચાણ અને ઉધાર વેચાણ બંને આવે, અને એમાંથી જે પરત કર્યું હોય, કોણે? દેવાદારોએ, ગ્રાહકોએ પરત કરી હોય, એટલે કે વેચાણ પરત, એ આપણે બાદ કરીએ છીએ. એટલે ચોખ્ખું વેચાણ બહાર લખાશે, એટલી રકમ આવશે. બીજું, ગાલખાત, વટાવ વગેરે જે કંઈ આપેલું હોય છે તે શાખા ખાતામાં લખતા નથી, એ રકમ આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે. આટલો માત્ર ફેરફાર ત્યાં થાય, બાકી કોઈ ફેરફાર થતો નથી. અને હવે આપણા માટે ખૂબ જ અગત્યનો પોઈન્ટ આપણે સમજવો છે તે મુખ્ય ઓફિસ ભરતીયા કિંમતે માલ મોકલે. અહીં આપણે જે જોઈ ગયા છીએ તેમાં માત્ર એવું હતું કે મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમતે માલ મોકલે છે. હમણાં આપણે ઉદાહરણ જોઈ ગયા છીએ, એમાં 40,000 રૂપિયાનો માલ મોકલ્યો, એ મૂળ કિંમત જ હતી, એ જ કિંમતે મોકલે છે. પણ ઘણીવાર મુખ્ય ઓફિસ જે મૂળ કિંમત હોય એમાં નફો ચઢાવીને માલ મોકલે છે.
તો મૂળ કિંમતમાં નફો પ્લસ કરીએ, જે કિંમત આવે એને આપણે ભારતીય કિંમત કહીએ છીએ, ઇન્વોઇસ પ્રાઇસ. આપણી કોસ્ટ પ્રાઇસ પ્લસ એમાં પ્રોફિટ, એટલે કે ઇન્વોઇસ પ્રાઇસથી માલ મોકલે તો પછી હિસાબો કેવી રીતે લખાય. 3 રીતે આપણે વિચારી શકીએ. એક રીત તો એવી છે કે માલ મોકલનાર મુખ્ય ઓફિસ છે, મોકલનારને ખબર છે કે એની મૂળ કિંમત શું છે, તો પછી એ મૂળ કિંમતે જ હિસાબો રાખે, અથવા પછી 2 ખાનાવાળું શાખા ખાતું તૈયાર કરે. એકમાં મુખ્ય મૂળ કિંમત લખે, બીજામાં ભારતીય કિંમત લખે, અને ત્રીજી પદ્ધતિ એવી છે કે ભારતીય કિંમતે હિસાબો લખવામાં આવે અને પછી મૂળ કિંમત તથા ભારતીય કિંમતની તફાવતની રકમના હવાલા આપવામાં આવે. તો સામાન્ય રીતે આપણે આ ત્રીજી વિગતને, ત્રીજી મેથડ છે એને જ પ્રિફર કરીએ છીએ, કારણ કે એકાઉન્ટન્સીમાં ક્યાંય આપણે 2 ખાનાનો ઉપયોગ એક રોકડ મેળ સિવાય, પણ રોકડ મેળ એક ખાતું પણ છે અને રજિસ્ટર પણ છે, પત્રક પણ છે. એટલે રોકડ મેળમાં આપણે પત્રક તરીકે 2 ખાના 3 ખાના ચલાવી લઈએ છીએ. કોઈ ખાતામાં આપણો સાયન્ટિફિક નિયમ એવો નથી કે જેની અંદર 2 ખાના બનાવવા. તો પછી આપણે અહીં પણ ત્રીજી જે પદ્ધતિ છે કે ભારતીય કિંમતે હિસાબો લખવા અને પછી એના જે તફાવત, જે હવાલા આવતા હોય તેની નોંધ કરીએ. તો આવા કયા કયા હવાલા આવશે? તો મૂળ કિંમત સ્ટોકની બાબત છે, એટલે સ્ટોકને લગતા જ માત્ર હવાલા આવશે. સ્ટોકને લગતા એવા કઈ બાબતો હોય છે? તો એક તો માલ મોકલે છે તે, મુખ્ય ઓફિસ શાખાને માલ મોકલે તો એમાં નફો ચડાવેલું છે એટલે એમાં હવાલાનો પ્રશ્ન થશે. પછી શાખા એ માલમાંથી કોઈક માલ પરત કરે તો તે, એટલે બીજો એક હવાલો આવે. અને બીજું માલને લગતી બીજી 2 રકમ હોય છે, એક તો શરૂઆતનો સ્ટોક અને આખા સ્ટોક. તો 4 રકમ હોય છે. 4 રકમના આપણે હવાલા આપવાના છે. હવે હવાલાની વાત આવે ત્યારે ઘણીવાર મિત્રો તમને ટેન્શન થઈ જાય છે કે આ હવાલા એ ટેન્શનની વસ્તુ નથી. આપણે જસ્ટ કહીએ છીએ કે એની રિવર્સ એન્ટ્રી કરીએ છીએ. જેટલો આપણે વધારે પ્લસ માઇનસ કરી દીધું હોય, ભૂલ થઈ હોય તો રિવર્સ એન્ટ્રી, કારણ કે એકાઉન્ટન્સીમાં ક્યાંય ચેક કે સુધારો કરવામાં આવતો નથી, પણ તમારી જે નોંધ વધારે ઓછી થઈ ગઈ છે તો એની રિવર્સ એન્ટ્રી આપીએ, અથવા ભૂલ રહી ગઈ હોય, ભૂલી ગયા હોઈએ, ડબલ થઈ ગઈ હોય તો એ બધી રકમને પાછી સરખી કરીએ, એટલે એને કહેવાય હવાલા. તો એવા કયા હવાલા અહીંયા આવશે, એની શું અસર આપીશું તે મેં તમને વાત કરી. તે એક તો મોકલેલ માલ અંગે. તો જ્યારે આપણે માલ મોકલ્યો ત્યારે નોંધ કરી હતી, શાખાને મોકલેલ માલ ખાતે ઉધાર, તે મોકલેલ માલ ખાતે જમા. તો આની રિવર્સ એન્ટ્રી થશે હવે કે મોકલેલ માલ ખાતે ઉધાર, તે શાખા ખાતે જમા. કેટલી રકમ? તો જે ભારતીય કિંમત અને મૂળ કિંમત વચ્ચેનો જે તફાવત રહેશે એ તફાવતની રકમ આપણે અહીંયા આપીશું. બરાબર છે. અને એ જ રીતે પરત માલ હશે તો પરત માલ હોય તો આપણે કરીએ છીએ પરત માલ ખાતે, અથવા તો એટલે લખીએ છીએ મોકલેલ માલ. આપણને માલ પરત કર્યો હતો એટલે શાખા આપનાર હતી, જ્યારે આપણે ખરેખર એને માલ પરત કર્યો હતો તો શાખા ખાતે જમા કર્યા હતા અને પરત માલ ખાતે ઉધાર કર્યા હતા. હવે એની રિવર્સ એન્ટ્રી કરી દો એટલે શાખા ખાતે ઉધાર થશે અને પરત માલ ખાતે જમા થશે. તો મોકલેલ માલની જેમ રિવર્સ એન્ટ્રી અહીં પરત માલ માટેની થઈ. પછી સ્ટોક માટે આખા સ્ટોક માની લો હોય જે આપણે શાખા ખાતાની જમા બાજુ લખ્યો છે. ધારો કે એ સ્ટોકની ભારતીય કિંમત 6000 છે પણ મૂળ કિંમત 5000 છે. તો આપણો તો નિયમ છે, સ્પષ્ટ નિયમ, કે સ્ટોક કોસ્ટ પ્રાઇસ ઓર માર્કેટ પ્રાઇસ વિચ એવર ઇઝ લેસ, મૂળ કિંમત કે બજાર કિંમત બેમાંથી જે ઓછી હોય તે લખાય. હવે જો એની મૂળ કિંમત 5000 હોય અને આપણી ભારતીય કિંમત 6000 હોય તો આપણે લખવી જોઈએ 5000, પણ આપણે લખી છે 6000 કારણ કે એની ભારતીય કિંમત 6000 છે. તો 1000 રૂપિયાનો એનો પણ હવાલો આપીશું, જે આપણે ઉધાર બાજુ આપી દઈશું. એને કહીશું સ્ટોક તફાવત ખાતે. મતલબ આમનો જ લખ્યું હોય તો લખાશે શાખા ખાતે ઉધાર, તે શાખા સ્ટોક અનામત ખાતે જમા. તો શરૂઆતનો સ્ટોક હશે તો એનાથી વિરુદ્ધ અસર આપીશું આપણે, હે ને. તો મિત્રો આ ભારતીય કિંમત અંગેના આટલા હવાલા આપવાના થાય, અને આટલા હવાલા આપીએ એટલે બાકીનું બધું યથાવત રહેશે. લાલ પેનથી જે લખાયેલું છે તેના ઉપર નજર કરીએ તો જે મોકલેલ માલ હતો એ આપણે ઉધાર બાજુ લખેલું છે, તો જમા બાજુ આપણે એનો હવાલો આપી દઈશું બાય ગુડ્સ સ્ટોક ટુ બ્રાન્ચ, એટલે કે શાખાને મોકલેલ માલ ખાતે જેટલો હવાલો અપાયો, જેટલો નફો ચડાયેલો છે તે રકમ. એવી જ રીતે પરત માલ આપણે જમા બાજુ લખેલું હતું એને આપણે ઉધાર બાજુ હવાલો આપીશું, તો લખીશું ટુ ગુડ્સ સેન્ટ ટુ બ્રાન્ચ. અને ગ્રીન લાઇનમાં લખેલું છે આખા સ્ટોકના હવાલા છે, તો આખા સ્ટોક જમા બાજુ હોય તો એનો હવાલો ઉધાર બાજુ થશે ટુ સ્ટોક રિઝર્વ એકાઉન્ટ, અને શરૂઆતનો સ્ટોકનો જમા બાજુ બાય સ્ટોક રિઝર્વ એકાઉન્ટ. હવે પ્રવીણભાઈ, આ લોકોને આપણે એ જરા સમજાવી દઈએ કે એટલે આમાં ગુજરાતીમાં પણ જરા જોઈ લઈએ. જ્યાં ગ્રીન લાઇનથી પેલું શાખાને મોકલેલ માલ જે આપણે ઉધાર બાજુ હતું એ જ રકમ આપણે જમા બાજુ, એટલે શાખાને મોકલેલ ઉધાર માલ ઉધાર હતો, હવે એ જે શાખાને માલ મોકલેની ભારતીય કિંમત અને મૂળ કિંમતનો તફાવત જમા બાજુ લખીશું શાખાને મોકલેલ માલ ખાતે. યસ.
હવે વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ થાય છે કે ભારતીય કિંમત અને એની મૂળ કિંમત, અને યસ, વેપાર ખાતામાં તો આપણે મૂળ કિંમત જ લખીશું, એમાં તમારે હેરાન થવાની જરૂર નથી. જે એની મૂળ કિંમત થતી હોય, જેમ આપણે કહીએ છીએ કે ઉધાર બાજુ શરૂઆતનો સ્ટોક 10,000 લખ્યો હોય અને એનો હવાલો 1,000 થતો હોય તો મૂળ કિંમત 9,000 થઈ, તો વેપાર ખાતામાં તો 9,000 જ લખવાની છે. એવી રીતે મોકલેલ માલ 44,000 હોય અને 4,000 નફો ચડાયેલો હોય તો મૂળ કિંમત 40 છે, તો આપણે 40,000 જ લખીશું. એટલે વેપાર ખાતામાં કોઈ પ્રોબ્લેમ નથી આપણને. હવે વિદ્યાર્થીઓને બેઝિક ઘણી વાર પ્રોબ્લેમ તો ત્યાં થાય છે કે ભારતીય કિંમતમાંથી મૂળ કિંમતમાંથી ભારતીય કિંમત, નફાનો હવાલો, એ બધું બહુ તકલીફ પડે છે. બેઝિક છે, સાવ સરળ છે, તેમ છતાં તો એ કઈ રીતે રકમમાં આવી શકે અને કઈ રીતે એની આપણે મૂળ કિંમત શોધી શકીએ તે સમજીએ. તો એમને બે બાબતો આપણે સમજાવી દઈએ. તો જો ભારતીય કિંમત તમને આપવામાં આવી હોય, ધારો કે લખ્યું હોય કે મૂળ કિંમત ઉપર 10% નફો ચડાવીને માલ મોકલવામાં આવે છે. અહીં લખ્યું છે મૂળ કિંમત પર 10%. નફો સાની ઉપર લખેલો છે, ટકાવારી સાની ઉપર લખેલી છે, મૂળ કિંમત પર 10%. હવે તમને ભારતીય કિંમત આપવામાં આવી હોય, ધારો કે 11,000 રૂપિયા તમારી ભારતીય શરૂઆતનો સ્ટોક છે 11,000 રૂપિયા, અથવા મોકલેલ માલ છે 11,000, કોઈ પણ એક વસ્તુને સમજી લઈએ. માલની રકમ 11,000 રૂપિયા છે ભારતીય કિંમત. તો આ 11,000 રૂપિયામાંથી નફો કેવી રીતે શોધીશું અને કેવી રીતે ડિફરન્સ બાદ કરીશું એ જરા સમજી લઈએ. તો તમે ધારો કે આવા કિસ્સામાં આપણે છે ને એક સૂત્રની મદદથી કરશો તો વધુ યાદ રહેશે કે મૂળ કિંમત વત્તા નફો એટલે ભારતીય કિંમત. આ એક સૂત્ર મૂકી દેવું મિત્રો. જ્યારે બી કોઈ કિંમત શોધવાની આવે એટલે આ સૂત્ર મૂકી દો અને જેની ઉપર નફો કીધો છે, અહીંયા ધારો કે નફો છે 10% નફો, એ આપણે કોની ઉપર કીધો છે? મૂળ કિંમત ઉપર. તો મૂળ કિંમતને જેની ઉપર કીધું એને 100 મૂકી દો અને પછી નફો કેટલો હતો? 10%, એટલે ભારતીય કિંમત આવે 110. પછી તમને દાખલામાં શું આપ્યું છે? ભારતીય કિંમત અહીંયા મૂકી દીધી કે 11,000 ભારતીય કિંમત હોય તો એની મૂળ કિંમત કેટલી મારે આ શોધવાની છે. એટલે આ ત્રિરાશિ મૂકવાની કે 110 ભારતીય કિંમત હોય તો મૂળ કિંમત 100 છે અને 11,000 ભારતીય કિંમત હોય તો એની મૂળ કિંમત કેટલી? એટલે 11,000 ગુણ્યા 100 કરીશું ત્રિરાશિમાં. આ રીતે આપણે કરતા હોઈએ છીએ મિત્રો કે જે બે કિંમત હોય એ બેનો ગુણાકાર થાય અને એક કિંમત હોય એ છેદમાં આવે. એટલે અહીંયા તમે ગણતરી કરશો એટલે તમને મૂળ કિંમત 10,000 મળશે. એટલે મિત્રો મૂળ કિંમત એની 10,000 થઈ અને ભારતીય કિંમત 11,000 થઈ. એટલે તફાવત 1,000 રૂપિયા થયો, જેનો આપણે હવાલો આપવાનો થાય. આ શરૂઆતનો સ્ટોક હોય, મોકલેલ માલ હોય, પરત માલ હોય કે આખા સ્ટોક હોય, બધામાં એક રીતે થયું. હવે અહીંયા આપણે એમ લખ્યું કે મૂળ કિંમત પર 10%. એની જગ્યાએ ધારો કે એમ લખ્યું હોય કે ભારતીય કિંમત પર 10% ચઢાવીને માલ ભારતીય કિંમત પર 10% ચઢાવીને માલ મોકલવામાં આવે છે. અને અહીંયા મૂળ કિંમત તમને કેટલી આપેલી હોય? 10,000, જે હમણાં આપણે શોધી હતી એ રીતે કે ભારતીય કિંમત પર 10% નફો કીધો હોય અને તમને દાખલામાં ભારતીય કિંમત ના આપી હોય, દાખલામાં તમને કઈ કિંમત આપી હોય? મૂળ કિંમત આપી હોય. તો પાછા મિત્રો અહીંયા આપણે ઓલું સૂત્ર જે છે મૂળ કિંમત વત્તા નફો એટલે ભારતીય કિંમત. હવે અહીંયા હું કોની ઉપર મને નફો કીધો છે? 10% નફો, તો કે ભારતીય કિંમત ઉપર કીધું છે એટલે ભારતીય કિંમતને 100 મૂકવાની અને નફો કેટલો છે? 10, એટલે 10 અહીંયા મૂક્યા તો અહીંયા કેટલા આવ્યા? 90 આવ્યા. 90. પછી તમને દાખલામાં શું આપેલું છે? મૂળ કિંમત આપેલી છે 10,000, તો એમાં એની ભારતીય કિંમત મારે શોધવાની છે. તો 90 100 તો 10,000 કેટલા? એટલે આ રીતે કરવાથી તમને એની ભારતીય કિંમત પણ અહીંયા મળી જશે. અને એ ભારતીય કિંમત આપણે શરૂઆતના સ્ટોકમાં અથવા મોકલેલ માલમાં લખવાની અને જે મૂળ કિંમત અને ભારતીય કિંમતનો તફાવત આપણે એની વિરુદ્ધ સાઈડ લખીએ છીએ. તો આ રીતે મિત્રો આ ભારતીય કિંમત, મૂળ કિંમત માત્ર શાખા ખાતામાં એનો ફેરફાર આવશે અને એ ફેરફાર તમારે આપી દેવાનો, જેનાથી એનો ચોખ્ખો નફો મળશે. હવે દોસ્તો, તમારી પરીક્ષાઓ પણ નજીક આવી ગઈ છે. પરીક્ષામાં તમને આ ચેપ્ટર ખૂબ લાભદાયી થાય, આનાથી પૂરા માર્ક્સ મળે અને સાથે સાથે આજે ખૂબ માર્કેટિંગ સિસ્ટમ કે બિઝનેસ જે સિસ્ટમ છે એ સિસ્ટમમાં બ્રાન્ચ એ અસરકારક અને ખૂબ જ પ્રચલિત સિસ્ટમ થઈ છે. તો જ્યારે તમે એની અંદર પ્રેક્ટિકલ કામ કરતા હોય ત્યારે સારી રીતે કામ પણ કરી શકો એવી અમે તમને શુભેચ્છા આપીએ છીએ. આપ સૌની અંદર, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને અમે પ્રણામ કરીએ છીએ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. ઓકે.